હવે કે વરસાદમાં ગરમા ગરમ ગોટા બનાવીને બસ થોડીક વાર પછી બસ હવે જસ્ટ હમણાં જ અમે ગૌશાળાથી ઘરે આવ્યા અહીં તો આજે વરસાદ પડેલો ને એટલે વડા બનાવવાનો વિચારે ગોટા તો એની બધી હવે તૈયારી કરી દો અમે આજે પપ્પાનો ઓર્ડર આવ્યો છે કે તમે બધું ચડાવી નાખજો ને હું પોતે બનાવી દઈશ એટલે આજે આપણે તૈયાર ખાવા તો બટાકાને આપણે બાફવા મૂકી દઈશું બસ આજે મસ્ત વરસાદ પડે ને ગરમા ગરમ વડા ન ખાય તો શું કામનું ચોમાસું એટલા માટે આજે વડા પાપા નથી આયા પાપા એમ કહી ગયા કે તમે બધું કરી નાખજો ને ગોટા પોતે આવી બનાવીશ ખબર નહીં કે બસ ક્યાં ગાઈસ બેસન તમે કયો બેસન વાપરો અમે તો ગાય છાપનો વાપરીએ છીએ ગાય ઇઝ ધ બેસ્ટ ચલો હવે ચટણીનો માલ કરી નાખી તૈયાર આપે ચટણી ઘરે જ બનાવી ને એટલે ચટણી ચડાવી નાખી ગાઈસ તો ચટણી અમે બનાવશું ખજૂર ને આંબલી અમે સ્ટોર કરીને રાખી દઈ શિયાળામાં આંબલી ખાય એટલે બધી છોલીને કચકા કાઢીને અમે આંબલી સ્ટોર કરીને રાખી દઈ કેમ કે લાંબા સમય સુધી ચાલે તો હવે ચટણી એમાં નાખશું થોડીક આંબલી ભાઈ આંબલીને જોઈને જ મોઢામાં રસ આવી જાય કોને કોને આવું થાય ખજૂર નાખશું હવે આપણે પાણી ભરી ગેસ ઉપર ચડાવી દે ચટણી પણ આપણે બનાવવા બે કરી નાખીએ બસ હવે બધું થઈ જશે બટેટા ચડી જશે તો ગાઈસ હવે મારા પપ્પા ગોટા બનાવે છે જુઓ એનો માલ તૈયાર કરી નાખી દો ગોટા બનવાની તૈયારી થાય રહી અહીંયા રોટલી ગળાઈ રહી ને આ આપણી ચટણી તૈયાર થઈ ગઈ છે બસ આજે ગોટા બનવાનું પરિણામ કરી નાખ્યું ને આજે અમારા પપ્પા બનાવવાના છે ગોટા હજી અમે તૈયાર મળશે જમવાનું અમારા મમ્મી થઈ ગયા છે નાઈ ધોઈને તૈયાર વરસાદ પડતો હતો એટલે આજે બધા વહેલું નાઈ દીધું ઉભા રહો આવડી તો મારા પપ્પા કાંઈક કે છે જુઓ સાંભળો બોલો હવે કે વરસાદમાં ગરમા ગરમ ગોટા બનાવીને વરસાદ પડ્યો છે આજે મસ્ત તો આજે પપ્પા કહે કે આજે ગોટા બનાવવાના છે ને આજે હું બનાવીશ તો પપ્પા જાતે બનાવવાના છે આજે ગોટા બહુ જ સારા બનાવે છે જમવાનું સારું બનાવી લે છે મારા પપ્પા બધું એક્સપર્ટ છે જમવાનું બનાવવા ખીસેલું તો જુઓ એ બધી તૈયારી કરેલા ને બસ હવે થોડી વાર પછી ગોટા વણી નાખશું ને ગોટા વણાયેલા બસ થોડીક વાર પછી હમણાં જાને મણસું તળવા અને પછી જમી લઈશું ગોટા ખાઈને આજનો દિવસ પૂરો તો અમે બધા હવે જમી લઈશું આ બેઠા છે અમારા દાદીમાં આ અમારા બાપુજી બધા ન્યૂઝ જોઈ કેટલો વરસાદ પડેલો જુઓ તમે ચીન છે ચીન થી આપણે શું લેવું હવે વડા બનવાનું સ્ટાર્ટ થઈ ગયું છે જુઓ તળાય છે તો ગાઈસ અમે બધા હવે જમવા બેસી ગયા છીએ જુઓ બધા બેઠા હે તો હવે અમે જમી લઈએ ચાલો